નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે કાલ જોયું હતું કે માહિતીની ગોઠવણી, બરોબર. હવે એના પછીનો ટોપિક છે કે પ્રયત્ન કરો પેજ નંબર 59, બરોબર. પ્રયત્ન કરો પેજ નંબર 59. તો એમાં એક દાખલો આપેલો છે કે તમારી શાળાના ઓછામાં ઓછા 20 વિદ્યાર્થીઓ, એટલે કે આપણી શાળાના ઓછામાં ઓછા 20 વિદ્યાર્થીઓમાં છોકરાઓ અને છોકરીઓનું વજન કિલોગ્રામમાં કરો. એટલે આપણે ક્લાસની અંદર 20 વિદ્યાર્થીઓનું વજન કરીશું, જેમાં છોકરાઓ હશે અને છોકરીઓ પણ હશે. મળેલી માહિતીને એવી રીતના ગોઠવો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, બરોબર. તો આપણે 20 છોકરાઓનું વજન કર્યું, બરોબર. તો 20 છોકરાઓ એટલે લખ્યું કે ધારો કે મારા વર્ગના 20 વિદ્યાર્થીઓનું વજન ઉતરતા ક્રમમાં ગોઠવેલ છે. એટલે આપણે 20 છોકરાઓનું વજન કર્યું ને, એ વજન મેં અહીંયા ઉતરતા ક્રમમાં લખ્યું છે. ઉતરતા ક્રમમાં એટલે તમને ખ્યાલ જ છે, મોટી સંખ્યાથી શરૂઆત થાય અને છેલ્લી નાની સંખ્યા, બરોબર. એમ 20 છોકરાઓનું એટલે કે વિદ્યાર્થીઓનું વજન કરેલું છે, બરોબર. એને આપણે ઉતરતા ક્રમમાં લખેલું છે. હવે આપણે અહીંયા કોઈ પણ દાખલા કરીશું તો પહેલા જે અંક આવેલી બધાને ઉતરતા અથવા ચડતા ક્રમમાં લખી દેવાના, બરોબર. તો એમાં 3 સવાલ પૂછેલા છે. આ કોઈ તમારા જ ક્લાસનો વિદ્યાર્થી દાખલો ગણે છે એ રીતના આપણે સમજવાનું છે, બરોબર. તો પહેલો સવાલ એવો છે કે બધામાં સૌથી વજન કોનું છે, એટલે કે બધામાં સૌથી વધુ વજન કયું? તો 20 છોકરાઓમાંથી સૌથી વધુ વજન. તો અહીંયા આપણે ધાર્યું એમાંથી તમે જોઈ શકો કે સૌથી વધુ કયું છે, ઉતરતા ક્રમમાં છે એટલે ખ્યાલ જ આવી જાય કે જે પહેલું હોય એ સૌથી વધુ હોય. તો કયું છે? 40. પણ અહીંયા સવાલ એવું પૂછ્યું કે બધામાં સૌથી વધુ વજન કોનું? તો બધામાં સૌથી વધુ વજન 40 છે, પણ કોનું છે? તો રોહિતનું, બરોબર. 20 છોકરાઓમાં તમે કોઈ પણ તમારા મિત્રનું નામ લખી શકો, પણ જેનું વજન 40 હોય તે, બરોબર. તો બધામાં સૌથી વધુ વજન રોહિત નું છે. કોનું છે? રોહિતનું છે. તો કેટલું છે? તો 40 કિગ્રા, બરોબર. તેનું વજન 40 કિગ્રા છે. રોહિતનું વજન છે અને 40 કિગ્રા છે, બરોબર. બીજો સવાલ, સૌથી વધુ વખત આવતું હોય તેવું વજન. તો આની અંદર સૌથી વધુ વખત તો 40 કેટલી વખત છે જોઈ શકો. 1 39 2 વખત છે, બરોબર. 38 2 વખત, 37 2 વખત, 36 1 2 3 4 ને 5, બરોબર. 35 2 વખત, 34 2 વખત, 33 3 વખત ને 32 1 વખત. તો સૌથી વધારે વજન કયું છે? 36, બરોબર. તો આપણે અહીંયા ઈઝીલી ખબર પડી ગઈ, કેમ કે ઉતરતા ક્રમમાં લખ્યું છે એટલે ઈઝીલી ખબર પડે છે, બરોબર. માટે સૌથી વધુ વખત આવતું હોય તેવું વજન 36 કિગ્રા છે. કયું છે? 36 કિગ્રા. 36 કિગ્રા કેટલી વખત આવે છે? 5 વખત. બાકી બધું 3 અને 4 ને 2 1 વખત આવે છે, બરોબર. પછી ત્રીજો સવાલ છે કે તમારા અને તમારા ખાસ મિત્રના વજનમાં શું તફાવત છે. તો તમારા મિત્ર એટલે તમે બે વિદ્યાર્થી છો, બરોબર. તેમાં તમારું વજન તો લખવાનું કે મારું વજન 39 કિગ્રા છે. કેટલું? મારું વજન કેટલું છે? 39 કિગ્રા છે, બરોબર. હવે તમારા મિત્રનું વજન, તો મારા ખાસ મિત્રનું વજન 36 કિગ્રા છે. કેટલું? 36 કિગ્રા. તમારું વજન 39 કિગ્રા, તો તમારા ખાસ મિત્રનું વજન 36 કિગ્રા છે. તો મારા અને મારા મિત્રના વજનનો તફાવત, આપણે બંનેના તમારો અને તમારા મિત્રના વજનનો તફાવત જોઈએ, બરોબર. તો તમારું વજન કેટલું? 39 કિગ્રા, બરોબર. તો આ મિત્રનો 36 કિગ્રા. બંનેની બાદબાકી થાય તફાવત એટલે તો કેટલું થયું? 3 કિગ્રા, બરોબર. જો અહીંયા આપણે પ્રયત્ન કરો પેજ નંબર 59. એમાં એવું કહેવામાં આવ્યું છે કે તમારા ક્લાસની અંદર કે તમારા શાળાની અંદર
20 વિદ્યાર્થીઓમાં છોકરી અથવા છોકરા કોઈ પણ વજન કરવાનું છે. વજનને આધારે 3 સવાલ જવાબ આપવાના છે. બરોબર, તો મેં 20 વિદ્યાર્થીઓનું વજન કર્યું, એને ઉતરતા ક્રમમાં લખી દીધું. બરોબર, કે 40 39 39 38 38 37 36 36 36 36 35 35 34 34 ને 32. એ વજન મેં ઉતરતા ક્રમમાં લખ્યું. પહેલો સવાલ એવો હતો કે બધામાં સૌથી વધુ વજન કોનું છે? તો આમાં સૌથી વધુ વજન તો ઉતરતા ક્રમમાં લખ્યું છે, તો જે પહેલું હોય એ સૌથી વધુ વજન હોય તો કોનું છે? તો એનું નામ છે રોહિત. અહીંયા તમે તમારા મિત્ર, તમારા ક્લાસમાં તમારો મિત્ર હોય એનું નામ પણ લખી શકો છો. બરોબર. બીજું, સૌથી વધુ વખત આવતું હોય તેવું વજન, તો આમાં તમે જોઈ શકો 40 એક વખત છે, 39 બે વખત, 38 બે વિદ્યાર્થી, 37 બે વિદ્યાર્થી, 36 1 2 3 4 ને 5 વિદ્યાર્થીઓનું છે. બરોબર, 35 બે વિદ્યાર્થી, 34 બે વિદ્યાર્થી, 33 ત્રણ વિદ્યાર્થીનું, 32 એક વિદ્યાર્થી. માટે સૌથી વધુ વખત આવતું હોય તેવું વજન કેટલું? તો 36. કેમ? 5 વિદ્યાર્થીઓનું છે ને. ત્રીજું, તમારા અને તમારા ખાસ મિત્રના વજનનો તફાવત, તો મારું વજન 39 કિગ્રા અને મારા મિત્રનું વજન 36 કિગ્રા. બેની બાદબાકી કરી નાખી તો કેટલો તફાવત છે? 3 કિગ્રાનો. હવે વિદ્યાર્થી મિત્રો જોશું આપણે પ્રતિનિધિ મૂલ્ય. બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોશું પ્રતિનિધિ મૂલ્ય. પ્રતિનિધિ મૂલ્ય એટલે આપણને કોઈ પણ એક માહિતી આપી હોય એને સમગ્ર માહિતીનું પ્રતિનિધિ મૂલ્ય દર્શાવે છે. એટલે કોઈ એક માહિતી આ વ્યાખ્યા થઈ કે કોઈ એક માહિતી સમગ્ર માહિતીનું પ્રતિનિધિત્વ મૂલ્ય દર્શાવે. એટલે કે એક્ઝામ્પલ તરીકે સમજીએ તો હવે આપણા ક્લાસની અંદર બધા જ વિદ્યાર્થીઓની ઉંમર 11 વર્ષ 12 વર્ષ 13 વર્ષ 11 વર્ષ 12 વર્ષ 13 વર્ષ એમ અંદાજિત હશે. બરોબર, તો બધા જ વિદ્યાર્થીઓની ઉંમરનો સરવાળો કરી નાખવાનો, ટોટલ થઈ જાય. પછી એના ભાગ્યા વિદ્યાર્થીઓ કેટલા છે, ભાગાકારમાં એટલી સંખ્યા. એટલે દાખલા તરીકે આપણા ક્લાસની અંદર 50 વિદ્યાર્થીઓ હોય તો 50 વિદ્યાર્થીઓની ઉંમર કેટલી હોય? તો 11 વર્ષ 12 વર્ષ 13 વર્ષ 11 વર્ષ 12 વર્ષ 13 વર્ષ એને અંદાજિત હશે. તો ભાગ્યા એ બધા જ ઉંમરનો સરવાળો બધા જ વિદ્યાર્થીઓની અને ભાગ્યા 50. તો પછી જે જવાબ આવે ને એ પ્રતિનિધિ મૂલ્ય કહેવાય. બરોબર, એને શું કહેવાય? પ્રતિનિધિ મૂલ્ય. હવે પ્રતિનિધિ મૂલ્યનો કરનાર મૂલ્ય 3 પ્રકારના. માહિતીનું પ્રતિનિધિત્વ કરનાર મૂલ્ય કેટલા પ્રકારના હોય? 3 પ્રકારના. પહેલું છે અંકગણિતીય સરાસરી, એને બીજા મધ્યક નામથી પણ ઓળખાય છે. બીજું છે મધ્યસ્થ અને ત્રીજું બહુલક. બરોબર, આ 3 પ્રકાર છે. 3 માંથી અત્યારે આપણે પહેલો જોશું અંકગણિતીય સરાસરી, મધ્યસ્થ અને બહુલક પછી જોશું. બરોબર, તો પહેલા જોશું અંકગણિતીય સરાસરી. અંકગણિતીય સરાસરી એટલે કે આપેલા પ્રાપ્તાંકોના સરવાળાને પ્રાપ્તાંકોની કુલ સંખ્યા વડે ભાગતા માહિતીની અંકગણિતીય સરાસરી એટલે કે મધ્યક કહે છે. બરોબર, એનું સૂત્ર શું? તો સરાસરી બરાબર આપેલા પ્રાપ્તાંકોનો સરવાળો ભાગ્યા કુલ પ્રાપ્તાંક. એટલે કે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો 4 લીટર અને 5 લીટર દૂધ લીધું છે આપણે છેલ્લા 2 દિવસમાં. એટલે આજે આપણે 4 લીટર લેશું અને ગઈકાલે 5 લીટર લીધું. તો સરેરાશ આપણે દૂધ કેટલું લીધું? બરોબર, સરેરાશ આપણે દૂધ કેટલું લીધું? તો 4 અને 5. બરોબર, બેનો સરવાળો કરીએ કેટલું થાય? 9. 2 પ્રાપ્તાંક થયા એટલે ભાગ્યા 2. તો 9 ભાગ્યા 2 તો 4.5 થયું. એટલે સરેરાશ આપણે 4.5 લીટર દૂધ લીધું એવું કહેવાય. બરોબર, એ આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. જો અહીંયા ઉદાહરણ નંબર 1 છે કે આશીષ છે ને સતત 3 દિવસ ક્રમશઃ 4 કલાક 5 કલાક અને 3 કલાક અભ્યાસ કરે છે. એટલે આશીષ છે ને 3 દિવસ, એક દિવસ 4 કલાક વાંચે, એક દિવસ 5 કલાક વાંચે અને એક દિવસ 3 કલાક વાંચે છે. તો તેનો દરરોજ અભ્યાસનો સરાસરી સમય કેટલો? સરાસરીને સરેરાશ પણ કહેવાય છે. બરોબર, તો સરાસરી સમય કેટલો? આશીષ એક દિવસ 4 કલાક વાંચે, એક દિવસ 5 તો એક દિવસ 3 કલાક. તો આપણે એને સરેરાશ કેટલું વાંચ્યું એ ગણવું તો આશીષના અભ્યાસમાં ફાળવેલા સમયના સરાસરી શોધવી પડે. બરોબર, તો એનું સૂત્ર શું આવશે? તો લખવાનું કે આશીષ ના અભ્યાસની સરાસરી
સરી. આપણને જે માહિતી આપી એ માહિતી ઉપરથી આપણે સૂત્ર બનાવવાનું, બરોબર. તો પછી ઉપર શું આવશે? તો અભ્યાસ માટે ફાળવેલ સમય, બરોબર. અને કેટલા દિવસ છે? ટોટલ 3 દિવસ. તો કુલ દિવસ 3 દિવસ વાંચે, બરોબર. તો પહેલા દિવસે 4 કલાક, બીજા દિવસે 5 કલાક, બીજા દિવસે 3 કલાક, ટોટલ 3 દિવસ, બરોબર. સરવાળો કેટલો થયો? જો 4 ને 3 7, 7 ને 5 12, એમ કરીએ તો 4 ને 5 9, 9 ને 3 12, 12 ભાગ્યા 3 બરાબર 4. એટલે આશીષ રોજની સરેરાશ 4 કલાક અભ્યાસ કરે. કેટલું? 4 કલાક. જો ફરી આશીષ સતત 3 દિવસ ક્રમશઃ 4 કલાક, 5 કલાક ને 3 કલાક, એટલે કે એક દિવસ 4 કલાક વાંચે, એના પછીના દિવસે 5 કલાક વાંચે, એના પછીના દિવસે 3 કલાક વાંચે. આપણે આશીષ સરેરાશ કેટલો સમય આપે છે અભ્યાસ માટે તે શોધવાનું છે. તો એને 3 દિવસનું શું કરી નાખવાનો? અભ્યાસનો સરવાળો, બરોબર, ભાગ્યા કેટલા દિવસ લીધા? 3 દિવસ. કુલ દિવસ વાંચ્યું ને 3 દિવસ, એટલે બધા અભ્યાસ માટે ફાળવેલ સમય 4 કલાક, 5 કલાક ને 3 કલાક. 4 ને 5 9, 9 ને 3 12, 12 ભાગ્યા 3. તો ટોટલ સરેરાશ એ દિવસની 4 કલાક જેવો સમય અભ્યાસ માટે ફાળવે છે. હવે વિદ્યાર્થી મિત્રો જોશું ઉદાહરણ નંબર 2. ઉદાહરણ 2 માં એવું કીધું છે કે એક બેટ્સમેન છે, ક્રિકેટર, જેને 6 દાવમાં અલગ અલગ રન બનાવેલા છે, નીચે પ્રમાણે લખેલા છે, બરોબર. તો એને એક દાવમાં તેના દ્વારા બનાવવામાં આવેલ રનની સરાસરી શોધવાની, એટલે તેને ટોટલ એક દાવમાં ટોટલ કેટલા રન માર્યા એ આપણે શોધવાના છે, બરોબર. તો એને 6 દાવમાં મારેલા રન અહીંયા છે કે પહેલા દાવમાં 36, બીજામાં 35, ત્રીજામાં 50, બરોબર, ચોથામાં 46, પાંચમામાં 60 અને છઠ્ઠામાં 55, બરોબર. તો આપણે બેટ્સમેને એક દાવમાં બનાવેલા રનની સરાસરી શોધવાની. તો આપણે સૂત્ર લખવાનું કે બેટ્સમેને એક દાવમાં બનાવેલ રનની સરાસરી, બરોબર. પછી આપણે અહીંયા ઉપર શું લખશું? તો 6 દાવમાં બનાવેલા રનનો સરવાળો, 6 દાવમાં બનાવેલા રનનો સરવાળો છેદમાં કુલ દાવ. કેટલી વખત દાવ લીધો તે. તો 6 દાવમાં બનાવેલા રનનો સરવાળો, તો 36 પહેલામાં, બીજામાં 35, પછી 50, 46, 60 અને પ્લસ 55, બરોબર. ટોટલ કેટલા? જો આપણને એવો ખ્યાલ ન આવે કે નીચે કેટલી સંખ્યા લખી, તો ઉપર જેટલી સંખ્યા હોય ને એટલું નીચે આવે. 1 2 3 4 5 6, કુલ દાવ કેટલા છે? 6, બરોબર. તો 36, 35, 50, 46, 60 અને 55 નો સરવાળો, બરોબર. તો 6 પહેલા એકમનો અંકનો સરવાળો, તો 6 5 11, 11 ને 0 11, 11 ને 6 17, 17 ને 0 17, 17 ને 5 22, 22 નો 2 વધી પડી 2, 2 ને 3 5, 5 ને 5 10 ને 3 13, 13 ને 4 17, 17 ને 6 કેટલા થશે? 23, 23 ને 5 28. માટે કેટલો થયો? તો 282 ભાગ્યા 6, બરોબર. ભાગાકાર કરવાનો, તો મોટે ભાગાકાર કરતા હવે પ્રેક્ટિસ પડવી જોઈએ. હવે આપણે અહીંયા પહેલા બે વડે ભાગાકાર કરશું, તો 6 ચોક 24, 6 પચાસ 30, તો 24 28 કરતા નાના, એટલે 6 ચોક 24 નો 4, બરોબર. તો કેટલા? 24 એટલે બીજા 4 આવ્યા, તો 6 સતા 42, 4 નીચે ઉતરે એટલે 2 બચે, 42 નીચે 6 સતા 42, એટલે બેટ્સમેન એક દાવમાં બનાવેલ રન કેટલા હશે? 47 રન. કેટલા? 47 રન હશે.